कई
વાત કરી પણ પોતાની ખોજ એમણે ચાલુ રાખી આ 1944 ની વાત એમ કરતા કરતા 10 વર્ષ વધી ગયા અને 54 માં પાછા વસો મુકામે બધા ભેગા થયા જવે બાપન ત્યાં કાવી કાવી ત્યાં આગળ બોધ એમને મળ્યો ત્યારે એમને બોધ લાગ્યો પુરુષાર્થ તો એમનો ચાલુ જ હતો વૈરાગ્ય પણ એમનો સારો એવો હતો ક્ષયોક્ષમ પણ રિઝનેબલ હતો ભક્તિ તો ઘણી જ હતી નખરાજ સ્વામી 1946 માં ખંભાતમાં ઉપાશ્રય ફળવાન થાય મોટો વિષય છે અત્યારે અહીંયા તો જેટલું કે છે અનંત કાળનું વલણ સમાગમ્યોનું વલણ અને લોકલજ્જા ઘણું કરીને જીવને જ્ઞાની પુરુષના સમાગમમાં આવતા એમની ઓળખાણ કરતા રોકે અને તેને લીધે અહીંયા આગળ પોતે જે વલણ અપનાવ્યું છે તે કહ્યું છે પરમાર્થ મૌન એ નામનું એક કર્મ હાલમાં ઉદયમાં પણ વર્તે છે તેથી ઘણા પ્રકારની મૌનતા પણ અંગીકૃત કરી માત્ર આ કારણને લીધે નહીં જનરલ કારણને પણ એટલે કે આ મુમુક્ષુ જેમના પર એમણે કાકડ લખ્યો છે પણ જોઈ લીધું એને લીધે માત્ર નહીં પણ જ્ઞાની પોતાનું હૃદય કોક જ વાર કોક જ મનુષ્યોની સમક્ષ ખોલે છે કારણ કે જ્ઞાની જ્યારે પોતાનું હૃદય ખોલે અને જે વાત કહે તે જગતના મનુષ્યોને તો માન્યામાં કે એમની બુદ્ધિમાં બેસતી જ્ઞાનીનું વ્યક્તિત્વ જગતના જીવો સમજી શકતા નથી એટલે જ્ઞાન થોડું થોડું જ રાખે છે કોક વાર બહાર પાડે એટલા માટે 680 નો પત્ર અંગત હતો પરંતુ ગમે તો કહો ફોર્ચ્યુનેટલી ગમે તો કહો તો અનફોર્ચ્યુનેટલી એ પબ્લિક કરવામાં આવ્યો એને લીધે જૈન શાસ્ત્ર નું નુકસાન ઇટ વોઝ નોટ ફોર પબ્લિક સર્ક્યુલેશન ઇટ વોઝ ફોર હિઝ ઓન ઇટ વોઝ હિઝ ઓન કોમેન્ટ્રી એટલે એને એવી રીતે ધીમે ધીમે લોકોની સમીપ લાવવાનો હતો એને બદલે આવી પબ્લિસાઇઝ કરવાથી એ પબ્લિક એને જીલવી શકી નહીં એટલે સમજો કે ઝાડા થઈ ગયા અને એને લીધે કૃપાળુનો જે આશય હતો કે વિતરાગ દર્શનની સેવા અને પ્રભાવના થાય એને બદલે વિપરીત થઈ ગયું અને એ મોટો વિષય છે એક થીસિસનો વિષય છે કે શ્રીમદ રાજગુરુજીના વ્યક્તિત્વને જૈન સમાજ શ્રાવક વર્ગ અને શ્રમણ વર્ગ સાધુ વર્ગ સમજી શક્યો નથી અને તેથી તેને એટલે સમાજને ઘણું નુકસાન થયું છે અને બીજી બાજુ શ્રીમદના ભક્તો ભગવાન મહાવીરની વાણીને સ્વીકારી શક્યા નથી એટલે શ્રીમદના ભક્તો પણ મોટા ભાગે અંધારામાં રહ્યા કારણ કે તેઓ એવું માનવા લાગ્યા કે પહેલા એક મહાવીર થયા અને પછી શ્રીમદ થયા એટલે 21,000 વર્ષમાં બે જ્ઞાનીઓ થયા અથવા સાચા જ્ઞાન મોટા જ્ઞાનીઓ બે જ થયા કન્વેન્શનલી બોલે ખરા ગૌતમ સ્વામીની જય હાવ જય થાવ જંબુ સ્વામીની જય થાવ પણ એ બધું શું પરંપરા આવી માન્યતાને લીધે એમનું માઇન્ડ ક્લોઝ થઈ જો કુંદકુંદાચાર્યને જો આનંદજી મહારાજને જો હેમચંદ્રાચાર્યને જો હરિભદ્ર સુરીને જો ચિદાનંદજી મહારાજને આટલા બધા ભાવથી તેઓ વંદનાદિ કરતા હોય અને તેમના અને બીજા અનેક મહાન આચાર્યોના ગ્રંથોને વાંચવાની વિચારવાની સમજવાની ભલામણ કરતા હોય અને આપણે હમણાં ઉપદેશ નોંધની અંદર જે વાંચ્યું હતું કે શાસ્ત્રને જાળ સમજનારા ભૂલ કરે છે પૃષ્ઠ સંખ્યા 662 શાસ્ત્રને જાળ સમજનારા ભૂલ કરે છે શાસ્ત્ર એટલે શાસ્તા કૃષ્ણના વચનો એ વચન સમજાવવા સમ્યક દ્રષ્ટિ જોઈએ
બધી વિકલ્પો બને અને આત્માનું કલ્યાણ થાય એ હું કીધું નથી, સ્પષ્ટ જ કીધું. આત્મસિદ્ધિમાં જ આટલું બધું કહ્યું ને, આત્મા જે અસ્તિત્વના જે નિરૂપક શાસ્ત્ર પ્રત્યક્ષ સદગુરુ યોગ નહીં ત્યાં આધાર, અથવા સદગુરુ એ કહ્યા જે અવગાહન કાર તે નિત્ય વિચારવા કરી મતાંતર. આવું બંને પક્ષે થયું છે, જેટલું આપણે સુધારી શકાય એટલું આપણે સુધારવું, બાકી દુનિયા કઈ સુધરવાની છે નહીં. આપણે આપણું કલ્યાણ થાય એવી રીતે કરવું ને, આપણે આજી આપણી આજુબાજુ વાળા જે કોઈ રૂડા જીવો હોય એમને આપણે સજેશન્સ ના રૂપમાં યોગ્ય વાત કહેવી, પછી જેવું ભવિ થશે. એટલે એમણે પરમાર્થ મૌન લીધેલું એટલે ખપ પૂરતી વાત કરવી, ધર્મ વ્યવહાર સંબંધી લોકોમાં જાહેરમાં ચર્ચા કરવી નહીં, કારણ કે લોકોની પાત્રતા હોવા ઓછી હોવાથી તેનો વિપરીત અર્થ મળી. તેઓએ પોતે એવું પણ કબૂલ કરેલું કે નિર્ગ્રંથ માર્ગની પ્રરૂપણા કરવી અને ગૃહસ્થ વ્યવહારમાં હોવું એ બે અનુકૂળ નથી, માટે વેદાંત આદિ ધર્મનું પ્રવર્તન કરવું હોય તો અમારી યોગ્યતા છે, પણ નિર્ગ્રંથ માર્ગનું પ્રવર્તન કરવું હોય તો અમારી યોગ્યતા નથી, એ ઇત્યાદિ પ્રકારે પોતે કહેલું છે. એ ગુરુભક્તિથી સમજવા જેવું. એટલે મહાપુરુષો શું કરે છે, ખાસ કારણ વિના બોલતા, જેટલું જરૂર છે એટલું જ જાહેરમાં કહે, એવી પ્રકારે પોતે પરમાત્માનું ગ્રહણ કરે એ વાત કહેલી છે. ત્યાં આગળ છતાં સંપૂર્ણ મૌન નથી એમ પણ ત્યાં આગળ આવે છે. આગળ ક્વચિત સાધારણ માર્ગ સંબંધી વાતચીત કરવામાં આવે છે, નહીં તો એ વિષયમાં વાણી વડે તેમજ પરિચય વડે માન્યતા અને શૂન્યતા ગ્રહણ કરવામાં મૌન્યતા જોઈએ. મૌન્યતા એટલે મૌન અને શૂન્યતા ગ્રહણ કરવામાં આવી છે. જ્યાં સુધી યોગ્ય સમાગમ થઈ ચિત્ત જ્ઞાની પુરુષનું સ્વરૂપ જાણી શકતું નથી ત્યાં સુધી ઉપર જણાવેલા ત્રણ કારણો કેવળ જતા નથી અને ત્યાં સુધી સતનું યથાર્થ કારણ પ્રાપ્ત પણ થતું. કૃપાણદેવની સેન્ટ્રલ થીમ છે કે જ્ઞાની પુરુષને ઓળખો અને જ્ઞાની પુરુષને ઓળખશો તો તમારો આત્મા તમને ઓળખાશે. એ ઇત્યાદિ પ્રકારે એમણે કહ્યું કે જ્યાં સુધી જ્ઞાની પુરુષનું ઓળખાણ ન થાય ત્યાં સુધી અનંત કાળનું ખોટું વલણ, સમાગમીઓનું વલણ અને લોકલજ્જા મૂકી શકાતા નથી. એટલે આપણે બંને પ્રયત્નો સાથે કરવા જોઈએ. અનંત કાળનો દેહાત્મ બુદ્ધિનું વલણ ઘટાડવું જોઈએ, અસત પ્રસંગ ઓછો કરવો જોઈએ અને લોકલજ્જાનો ત્યાગ કરવો જોઈએ. બીજી બાજુ જ્ઞાની પુરુષને ઓળખવા માટે એમનો સમાગમ કરવો જોઈએ, આપણી સત્પાત્રતા વધારવી જોઈએ. એમ કરતા કરતા ઉપાદાનની યોગ્યતા વધારવી, યોગ્ય નિમિત્તનું અવલંબન લેવું એમ વારંવાર કરવામાં આવે ત્યારે કોઈક વાર કોઈકને પહેલી વારનો બોધ લાગે છે, કોઈકને 50મી વારનો બોધ લાગે છે, કોઈને 100મી વારનો બોધ લાગે છે, કોઈને 1000મી વારનો બોધ લાગે છે અને કોઈને લાગતો જ નથી. જ્ઞાનીની વાત તો જવા દો, તીર્થંકર ભગવાનનો પણ બોધ લાગતો નથી. બંને કામ આપણે કરવા એમ કૃપાણદેવે આત્મસિદ્ધિમાં કહ્યું છે કે ફરીથી આપણે પાછું આપણા મનમાં તાજું કરી દેવું કે દશા લાવવી, દશા નહીં એવી જ્યાં સુધી જીવ રહે નહીં જો મોક્ષ માર્ગ પામે નહીં.
आदि एमनी दशा संसार में रहया छता विदेही कही शकाय तेवी हती तो ते आश्चर्यजनक विकट विकट दशा नु वर्णन शू छे एनु वर्णन तो छे पण एनु वर्णन नथी एम बन्ने प्रकार शब्द द्वारा जेवु वर्णन थई शके एवु वर्णन छे पण जगतना जीवो समझी शके एवी एमनी पात्रता नथी एटले एमनु वर्णन होवा छता पण वर्णन नथी ज्ञानी पुरुषनी दशानु वर्णन ज्ञानी पुरुषोए करेलु छे જેટલું થઈ શકે તેટલું કર્યું છે કારણ કે જ્ઞાની પુરુષની દશા એ વર્ણનનો વિષય સર્વ પ્રકારે નથી કેમ નથી કારણ કે જ્ઞાની પુરુષ એ શુદ્ધાત્મા છે ભલે કેટલા અંશે શુદ્ધાત્મા એ વાત જુદી છે જ્ઞાની પુરુષ એ શુદ્ધાત્મા છે જેમ શુદ્ધાત્મા એ વાણીનો વિષય નથી કે શેનો વિષય दिव्य दृष्टि द्वारा ओळखवानो विषय दिव्य दृष्टि द्वारा ओळखवानो विषय तो के दिव्य दृष्टि लाभी के रीते तो के समागम द्वारा बोध द्वारा अने पोतानी पात्रता समागम द्वारा बोध द्वारा अने पोतानी पात्रता वधारवा द्वारा आगम प्रमाण ये आपणे विचारी गया हमणा विशाल बुद्धि मध्यस्थता સરળતા અને જીતેન્દ્રીપણો આટલા ગુણ જેનામાં હોય તે તત્વ પામવાનું ઉત્તમ પાત્ર અને એ વાત આપણે મૂળ માર્ગમાં છેલ્લેથી બીજી કડીમાં કહી છે એ વિચારી ગઈ એ વાત સંતો સાદી ભાષામાં गुरु के उपदेश समागम से जिसने अपने घट भीतर में गुरु के उपदेश समागम से जिसने अपने घट भीतर में ब्रह्मानंद स्वरूप को जान लिया उन साधन और ज्ञान किया ब्रह्मानंद स्वरूप को जान लिया उन साधन और ज्ञान किया नाम लिया प्रभु का जिसने नाम लिया प्रभु का जिसने उपदेश अने समागम समागम अने उपदेश उपदेश न आपे त्यारे आपणे एमना समागम में रहिए ए समागम અને જ્યારે ઉપદેશ આપતા હોય ત્યારે એમનો સમાગમ કરીએ એ ઉપદેશ એમ બંને નો સમન્વય કર્યા કરવાથી ધીમે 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 આપણામાં પાત્રતા પ્રગટે છે જો આપણે સાચા હોઈએ તો સાચા એટલે પ્રમાણિત પણ ખરા અને સાચા એટલે એલર્ટ એટેન્ટિવ ઉપયોગપૂર્વક સાધના કરનારા હોઈએ તો નહીં તો આખી જિંદગી જ્ઞાનીના પગ દાબે તો પણ હતો ત્યાંનો ત્યાં સાક્ષાત મહાજ્ઞાનીના સમાગમમાં આખી જિંદગી રહે તો પણ એને જો પોતે જાગૃત ન હોય તો લાભ ન પડે બે વાત કીધી એ અહીંયા કૃપાળુદેવે 569માં પોતાનો વ્યૂ વગેરે લખ્યા છે એ વાંચીએ પૃષ્ઠ સંખ્યા 452 જનકાદી ઉપાધિમાં રહ્યા છતાં આત્મ સ્વભાવમાં અવસ્થા હતા એવા આલંબન પ્રત્યે ક્યારેય બુદ્ધિ જતી નથી કે છે ક્યાં જાય છે તમારી બુદ્ધિ શ્રી જિન જેવા જન્મ ત્યાગી પણ છોડીને ચાલી નીકળ્યા એવા ભયના હેતુ રૂપ ઉપાધિ યોગની નિવૃત્તિ આ પામર જીવ કરતા કરતા કાળ વ્યતીત કરશે તો અશ્રેય થશે એવો ભય જીવના ઉપયોગ પ્રત્યે પ્રવર્તે છે કેમ કે એમ જ કર્તવ્ય છે શ્રીમદ રાજચંદ્રજી નું પોર્ટું લઈ અને કોઈ મનુષ્ય એમ વિચારે કે સાહેબ આપણે તો ઘરમાં રહી
ને થાય એટલું કરવું. વળી આપણે ઘરમાં ને વનમાં બધું સરખું જ છે ને, માં તો પૂજાનો રૂમ અલગ છે, એટલે હું ઘરમાં રહું કે ગમે ત્યાં રહું, પ્રભુ એવું નથી બાપા. હજુ ઘણું તારે તારા માટે દિલ્હી દૂર છે, હજુ તો તું હિંમતનગર એથી પહોંચ, અમદાવાદ થી નીકળ્યો હોય દિલ્હી જવા, હજુ તો પ્રાંતિજ પણ નથી પહોંચ્યો, દિલ્હી જવા નીકળ્યો છે અમદાવાદ થી NH8. કારણ કે સમ્યક દ્રષ્ટિનું સ્વરૂપ એટલે જનક જનક વિદેહી ભગવાન રામ અથવા તીર્થંકર આદિ રાજા થયા ત્યારે તેમનામાં રહેલી મહત્તા તે ઓળખવી બહુ જ અઘરી છે. તેમ વળી એ પ્રમાણે વર્તવાની જ્ઞાની પુરુષોની આજ્ઞા નથી, કારણ કે તેઓ તો ક્ષાયિક સંપીતિ હતા અને તદભવ મોક્ષગામી હતા. આપણામાંથી કોઈ પણ ક્ષાયિક સંપીતિ નથી અને તદભવ મોક્ષગામી તો છે જ નહીં, માટે આપણે એમનું ઇમિટેશન કરીએ તો એ આપણને અનુકૂળ થવાનું નથી, આપણા આત્માને ઊંચે લઈ જશે નહીં પણ નીચે પાડશે. તો કે આપણે શું કરવું સાહેબ, આપણે તો મહાપુરુષોએ જે માર્ગ બતાવ્યો કે શુદ્ધ બુદ્ધિથી સત્સંગ કરી નવા નવા ગુણો પોતાના જીવનમાં ગ્રહણ કરી અને પોતાની પાત્રતા વધારી, અને બીજી બાજુ તત્વનો અભ્યાસ કરવો, તત્વનો બોધ ગ્રહણ કરવો, જે પ્રયોજનભૂત તત્વ છે એને પાકા કરવો. તો પ્રયોજનભૂત તત્વને પાકું કરી અને પ્રયોજનભૂત તત્વનો જીવનમાં પ્રયોગ કરવો. સવારે ઉઠ્યા ત્યારથી દાતણ કરતા આ કયો ભાવ છે, ચા ખાખરો દૂધ લેતા રાબ લેતા આ કયો ભાવ છે, નાતી વખતે સાબુ વાપરે કયો સાબુ છે, ઠંડુ પાણી ગરમ પાણી કેટલું વાપરવું, શરીર લૂછતી વખતે હું કોને લૂછું છું, હું કોને લૂછું છું, એ ઇત્યાદિ પ્રકારે જ્યારે તત્વનો અભ્યાસ આપણે કરીશું ત્યારે આપણું કામ થશે. સતત આત્મજાગૃતિ, સતત દેહાધ્યાસ છોડવાનો ઉદ્યમ, સતત સમભાવમાં રહેવાનો ઉદ્યમ, સતત સર્વ જીવો પ્રત્યે પ્રેમમય વલણ, મૈત્રીનું વલણ અઘરું છે, આપણને એક બે વર્ષમાં પ્રાપ્ત નથી થવાનું. ટ્રાય અગેન. જેમ જેમ આપણી મુક્તતા વધમાન થાય એમ એમ શું થાય એનું વર્ણન આપણને આપ્યું છે 332 પૃષ્ઠ સંખ્યા 318. શેની વાત ચાલે છે? આપણે જનક વિદેહી જેવી દશા પામવા માટે શું કરવું કે આપણે જનક વિદેહી જેવી દશા ન પામી શકીએ. તમે એમ કહો કે મારો દીકરાનો દીકરો હોય એ જન્મતા જ અબજપતિ થાય એવું કેવી રીતે આપણે કરી શકીએ કે ન કરી શકીએ? જન્મતા જ અબજપતિ ન થાય કારણ કે આપણા આપણી સંપત્તિ 5 લાખ રૂપિયા નથી, તો આપણો દીકરો જન્મતા અબજપતિ થાય એ તો ટાટા બિરલા ત્યાં જન્મે તો કદાચ થાય, આપણે ત્યાં ન થાય. એટલે આપણે એવું માનવું કે સાહેબ મારો દીકરો જન્મે એટલે અબજપતિ થઈ જવો જોઈએ, તો કે ભ્રાંતિ છે, એવું કોઈ દી થવાનું એમ આપણે જનક વિદેહી જેવા થઈ જઈએ એવું કોઈ દી થવાનું નથી. આપણે સીતા મહાસતીના પિતા થવાની યોગ્યતા ધરાવતા, મહાસતી સીતાના પિતા થવાની યોગ્યતા આપણામાં નથી, ભગવાન રામના સસરા થવાની આપણામાં યોગ્યતા નથી. 12માં પણ તો કે આપણે શું કરવું સાહેબ, તમે તો પેસિમિસ્ટિક લાગો છો, તમે તો નિરાશાવાદી. પ્રભુ
બંગલા જોઈ અને આપણે આપણું નાનું મકાન તોડી ન નાખ્યું. દુનિયાના મોટા માણસોનો બંગલા જોઈ અને પછી કે સાહેબ મને તો આવું નાનું ઘર નથી ગમતું, તોડી નાખો તો ક્યાં પછી રસ્તા પર રહીશ? એવી રીતે મોટા પુરુષોની આવી આત્માનો વૈભવ જોઈને આપણે સ્ટડી કરવો જોઈએ કે તેઓ એવી દશાને કેવી રીતે તેમણે પ્રાપ્ત કરી. એને માટે એમના આટલા ભાવની આરાધના અને એ ભાવની અપૂર્વ આરાધના જે ભરત ચક્રવર્તી આદિની હતી એવી વિચાર. એને માટે આ બે વાત આપણે વિચારી કે એક બાજુ આપણી પાત્રતા વધારતા જવી, બીજી બાજુ સત્સંગનો યોગ વધારતા જવો. અને બીજો એક ક્રક શબ્દો બેઠે જે આપણને કોઈને ગમતું નથી એ કહે છે, પણ જ્ઞાનીઓ તો કહેશે. આપણને ગમે એવું જ્ઞાનીઓ કહેતા નથી, પણ આપણું કલ્યાણ થાય આપણું હિત થાય એવું કહે છે. 332 આરંભ અને પરિગ્રહનો જેમ જેમ મોહ મટે છે, અલ્પવિરામ જેમ જેમ તેને વિશેથી પોતાપણાનું અભિમાન મંદ પરિણામપણાને પામે છે તેમ તેમ મુમુક્ષુતા વધવાન થયા કરે. હવે આ થયું પ્રપોઝલ. પેલા થિયરમ કરતા હતા ને એમાં કહેતા હતા ને ઇટ ઇઝ એક્સપેક્ટેડ ટુ પ્રૂવ ધેટ, એમ કરીને એવું કહેતા હતા ને પેલા એન ઇન્ટ્રોડક્શન. હવે આ ઇન્ટ્રોડક્શન કરી હવે એની મેથડ કહે છે. અનંત કાળના પરિચય વાળું એ અભિમાન પ્રાય એકદમ નિવૃત્ત થતું નથી, તેટલા માટે તન્મન ધનાદિ જે કંઈ પોતાપણે વર્તતા હોય છે તે જ્ઞાની પ્રત્યે અર્પણ કરવામાં આવે છે. અર્ધવિરામ પ્રાય જ્ઞાની કંઈ તેને ગ્રહણ કરતા નથી, અલ્પવિરામ પણ તેમાંથી પોતાપણું મટાડવાનું જ ઉપદેશે છે, અર્ધવિરામ. અને છેલ્લે એનો પિનાકતા, જેને ઘણા પિનાશી એવું કહે, પિનાકતા રામબાણ ઉપાય બતાવે છે. જનક વિદેહી જેવા થવું હોય તો શું કરવું? અને કરવા યોગ્ય પણ તેમ જ છે કે આરંભ પરિગ્રહને વારંવારના પ્રસંગે વિચારી વિચારી પોતાના થતા અટકાવવા, ત્યારે મુમુક્ષુતા નિર્મળ હો. આપણે કરી શકીએ કે ન કરી શકીએ એ વાત જુદી છે, પણ ભગવાન તો માર્ગ કહે છે. માર્ગ આપણા માટે નવો કોઈ કાઢવાનો નથી, પણ આપણે જ માર્ગને અનુરૂપ થવું પડે. આપણે એમ કહીએ કે સાહેબ મારા માટે નવો માર્ગ કાઢો, એવું બનવાનું નથી. એક હોય ત્રણ કાળમાં પરમાર્થનો પંથ, પ્રેરે તે પરમાર્થને તે વ્યવહાર. મોક્ષ માર્ગ આપણે માટે બદલાવાનો નથી, પણ આપણે મોક્ષ માર્ગ માટે બદલાવાનો. અને તે આ રીતે અહીંયા કહ્યું કે આરંભ પરિગ્રહને વારંવારના પ્રસંગે વિચારી વિચારી પોતાના થતા અટકાવવા, ત્યારે મોક્ષતા નિર્મળ હોય છે. એટલે અહંભાવ અને મમત્વ ભાવ, આ બધું માન, આ બધું માન, હું આવો હું આવો હું આવો, આ બધું માન ઊંઘમાં પણ ચાલે, ઊંઘમાં પણ ચાલે. એ ઓછું કરવું શું સાહેબ? તમે તો નેગેટિવ નેગેટિવ કહો છો, કંઈ પોઝિટિવ કહો, આવું બધું નિરાશાજનક તમે શું કહો છો? ત્યારે જ્ઞાનીઓ જે કહે છે એ આપણે વિચારીએ. અને ખાસ પ્રશ્નકારની ભાવના છે એટલે એનું સ્વરૂપ સમયસાર નાટકમાં કહ્યું છે, અનેક જગ્યાએ કહ્યું છે. જ્ઞાનીનું સ્વરૂપ વસ્ત્રાંક એશિયમાં કહ્યું છે, એ બધા સાથે બોલીએ, નિરાભ સાથે જ બોલીએ, રિપીટ નહીં કરીએ તો ટાઈમ નથી એટલો. નિરાભાત પણે જેની મનોવૃત્તિ વહા કરે છે, સંકલ્પ વિકલ્પની જેને મંદતા થઈ છે, પંચ ઇન્દ્રિયથી વિરક્ત બુદ્ધિના અંકુરો જેને ફૂટ્યા છે, ક્લેશના કારણ જેણે નિર્મૂળ કર્યા છે, અનેકાંત દ્રષ્ટિયુક્ત એકાંત દ્રષ્ટિને જે સેવ્યા કરે છે, એકમાત્ર શુદ્ધ વૃત્તિ જ જેની છે તે પ્રતાપી પુરુષ જયવાન વર્તો, આપણે તેવા થવાનો પ્રયત્ન
एक हमें समयसार नाटक ना माध्यम थी आम तो समयसार कलश 153 एनो भावानुवाद पूर्व कर्म उदय सुख पुण्यत भोग उदास रहेंगे जे दुख में न विलाप करे निर्भय रहिए तन ताप सहेंगे है जिनके दृढ़ आत्म ज्ञान क्रिया करके फल को न चहेंगे ते सुविचक्षण नायक है तिनको हम तो कर दान कहेंगे है जिनके दृढ़ आत्म ज्ञान क्रिया करके फल को न चहेंगे ते सुविचक्षण नायक है तिनको हम तो कर दान कहेंगे। जो अमृत चांद्राचार्य देव जेवा महान ग्रंथ तपोधन पण एम कहे छे के ज्ञानी नु स्वरूप अमे पण कही सकता नथी अने संपूर्णपणे समझी सकता नथी तो कहिए के भी અને કહીએ તો તમને તો સમજણ પડે જ કે ભી માટે જ્ઞાનને પૂર્ણપણે ઓળખવા સંભવ નથી પરંતુ એમને ઘણે અંશે ઓળખી શકાય। મહાત્મા 254 માં મહાત્માના યોગે તેના અલૌકિક સ્વરૂપને ઓળખવું ઓળખવાની તીવ્રતા રાખવી તો ઓળખાશે મુમુક્ષુના નેત્ર મહાત્માને ઓળખી લે। ચંદ્ર સ્ટેજ આટલે સુધી જ્ઞાની પુરુષને જેટલી જેટલી આપણી પાત્રતા પ્રગટે તેટલા પ્રમાણમાં આપણે એમને ઓળખી શકીએ છીએ। જ્યારે બરાબર ઓળખી જઈએ ત્યારે આપણે જ્ઞાની થઈ જઈએ। જ્યારે જ્ઞાની પુરુષની બરાબર ઓળખાણ થઈ જાય ત્યારે આપણે જ્ઞાની થઈ જઈએ છીએ। સ્વામીએ તો એ 80મી ગાથામાં કીધું છે હરિહંત ભગવાનના નામથી પણ કૃપાળુ દેવે પણ એ વાત 254 માં કહી છે। મહાત્મામાં જેનો દ્રઢ નિશ્ચય થાય છે તેને મોહાશક્તિ મટી પદાર્થનો નિર્ણય હોય અને પછી આખી એની ક્રોનોલોજિકલ સિક્વન્સ કયો છે કે નિશ્ચય થવાથી નિશંક બને છે, નિશંક થવાથી નિર્મોહ બને છે, નિર્મોહ થવાથી નિસંગ બને છે અને નિસંગ બનવાથી મુક્ત બને એનો આખો ક્રોનોલોજિકલ સિક્વન્સ। આટલે સુધી આપણે કહી શકીએ કે કઈ રીતે જ્ઞાની પુરુષનું સાન્નિધ્ય, તેમનો ઉપદેશ, તેમનો બોધ, તેમનો સમાગમ આપણને કેવી રીતે ઉપકારી થઈ શકે છે અને કેટલી એની મર્યાદા છે। ગમે તેટલા મહાજ્ઞાની હોય પણ જો આપણે તેમને આજ્ઞાના પ્રમાણે ચાલી ન શકીએ, આપણી પાત્રતા ન બદલી શકીએ તો આખી જિંદગી એમની સાથે રહીએ તો પણ આપણું કામ બંને રીતે જેમ છે તેમ જાણવું એને જ્ઞાની પુરુષોએ સમ્યક પણ કહ્યું છે। એને જ્ઞાની પુરુષોએ મહાત્માઓનો રૂડો સનાતન સન્માન કર્યો। અંતમંગળ કરીએ કે અમારે શું કરવું, તમે તો નિરાશાવાદી છો અને આવું કહો છો કે આરંભ ઘટાડો, પરિગ્રહ ઘટાડો, મમત્વ ઘટાડો, અહંભાવ ઘટાડો, એવું બધું કહો છો પણ કઈ કામ કન્સ્ટ્રક્ટિવ બતાવો ને, અમે કરીએ શું? કે ભાઈ આ કઈ રાજ્ય જીતવાનું નથી, આ કઈ દુનિયામાં બહારનું કઈ કરવાનું નથી, છતાં જ્ઞાની પુરુષો જ્ઞાની ભગવંતો કરુણાના સાગર છે, શું કરવું એ કહે છે મહાપુરુષો। આપણે શંકરાચાર્યજીની વાત લઈએ છે, સત્સંગત્વે નિસંગત્વમ, નિસંગત્વે નિર્મોહત્વમ, નિર્મોહત્વે નિશ્ચલ ચિત્તમ, નિશ્ચલ ચિત્તે જીવન મુક્તિ। એનો વિસ્તાર 600
9 ની અંદર કરેલો છે, અદ્ભુતપણે કરેલો છે. એ ત્યાંથી વિચાર પત્રાંક 609 આપણે જો સાચો સત્સંગ કરીશું, ગુણગ્રાહકતા કેળવીશું, તેમની આજ્ઞા પ્રમાણે સદવાંચન કરીશું, ગુરુદેવ જ્ઞાની પુરુષની આજ્ઞા પ્રમાણે ભક્તિ વગેરે કરીશું અને પછી આત્મચિંતન કરીશું, તો આપણને અવશ્ય આત્મજ્ઞાન થોડા જ કાળમાં થઈ જવાનું છે. અને થઈ ગયું હોય તો એથી ઉપર ઉપરની દશા પ્રાપ્ત થવાની છે. પરમાત્મા આપણને એવી શક્તિ આપે અને આપણે સાચા થઈએ, પ્રમાણિત થઈએ, શિષ્ટાચાર મૂકી દઈએ અને જ્ઞાનના વચનમાં વિશ્વાસ રાખીને આગળ. આપનો સેવક છું, આપનો સેવક છું, સૌનો મિત્ર છું, સૌનો મિત્ર છું. હું આત્મા છું, હું આત્મા છું, આપનો સેવક છું, આપનો સેવક છું, સૌનો મિત્ર છું, સૌનો મિત્ર છું. હું આત્મા છું, હું આત્મા છું, આપનો સેવક છું, આપનો સેવક છું, સૌનો મિત્ર છું, સૌનો મિત્ર છું. જય સદગુરુ વંદન, જય જય સદગુરુ વંદન, જય જય સદગુરુ.